નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ ન્યૂઝમાં હું પરવીન પઠાણ તમારું હાર્દિક સ્વાગત કરું છું. સમાચાર શરૂ કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કોંગ્રેસ દ્વારા ફાળીને લઈને વરાછામાં કરાયો સદભાવના હવન. એક સર્કલને બે અલગ અલગ નામ અપાતા વિવાદ સર્જાયો. સુરતમાં યોજાશે સૈનિકો માટે રામકથા. દાનનો વહ્યો ધોધ. મોડી રાત્રે પોલીસ જવાનને ગાડી રોકવાતા લોકોએ જાહેરમાં કર્યો તકલીદાઉન. પુત્રને જન્મ આપી મહિલાનું મોત. ડેથ સર્ટિફિકેટ વગર રજડ્યો મૃતદેહ. હવે જોઈએ સમાચાર વિગતવાર. વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીના અલ્ટિમેટમની સાથે ખાડીના મુદ્દે કોંગ્રેસ પણ મેદાનમાં આવ્યું છે. વરાછાની ખુલ્લી ખાડીના નિર્માણને લઈ કોંગ્રેસ દ્વારા સદભાવના દુર્ગંધ ઓગતી આ ખાડીને લઈ વરાછાના લોકો ત્રાહીહામ પોકારી હવન કરાયો હતો. અને કોંગ્રેસ અગ્રણી જયેશ લીલિયાવાળાએ જણાવ્યું હતું કે 190 કરોડની દરખાસ્તને પણ ભાજપ શાસકો અસ્વીકાર કરતા સદભાવના હવનથી ભગવાન તેમને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરાઈ હતી. જયેશ લીલિયાવાળાએ જણાવ્યું હતું કે ઘણા સમયથી વરાછાની ખુલ્લી ખાડી સ્થાનિક લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. ઉનાળા કે ચોમાસાની શરૂઆતથી જ આ ખાડી અસહ્ય દુર્ગંધને કારણે લોકો ઘરમાં કેદ રહેવા ગંભીર બીમારીઓ ઓગતી થઈ જાય છે, જેને લઈ વારંવાર પાલિકામાં સ્થાનિક લોકોને સાથે રાખી મજબૂર બનતા આવ્યા છે અને તેમણે રજૂઆત પણ કરાઈ છે. કેમેરામેન ઉમંગ જોશી સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. હોળી બંગલાથી લાલ દરવાજા જવાના રસ્તા પર રામપુરા પમ્પિંગ સ્ટેશન પાસે આવેલા સર્કલને પ્રાણામી મંદિર સર્કલ તરીકે વિકસાવવામાં આવ્યું છે. અગાઉ આ સર્કલનું નામ એક જ મૂર્તિએ સુખન અમીર શુર્તિએ ચોક આપવામાં આવ્યું છે. સર્કલના અલગ અલગ બે નામ અપાતા વિવાદ સર્જાયો છે. સર્કલનું નામ મુફતીએ સુખન આમીર સુરતી ચોક જ રાખવામાં આવે તેવી માંગણી સાથે લોકોએ વિરોધ કર્યો હતો. કેમેરામેન સાદિક પઠાણ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. સૈનિકોના પરિવાર માટે 2 ડિસેમ્બરથી મોરારી બાપુની રામકથાનું સુરતમાં આયોજન થયું છે. ત્યારે આ કથા અગાઉ સીમાડા BRTS રોડ પર આવેલા રિદ્ધિ સિદ્ધિ ફાર્મમાં રાષ્ટ્ર સેવાનો ધબકાર નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રીના ખર્ચ બંધ રાખી દુકાન કરનારની એક દિવસની રોજગારી આપનારા રત્ન કલાકારો સહિત દાતાઓ અને કથા દરમિયાન વિવિધ સમિતિઓમાં સેવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને તેમના સેવા આપનારા સન્માન કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના સ્વાગત પ્રવચનમાં રામકથાના આયોજક નનુભાઈ સાવાલીએ જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય કથા નહીં પરંતુ રાષ્ટ્રીય કથા છે, જેમાં દરેક વ્યક્તિના સાથ સાથે જ આ કથા સૌજીભાઈ ધોળા સહકારની અપેક્ષા જાહેર કરી હતી. મોરારી બાપુએ આપી હતી, પરંતુ સૈનિકો માટે કથા કરવાની ઈચ્છા ન હોવાને કારણે તેમણે આ કથાનું યજમાન પદ મને આપ્યું હોવાનું નાનુભાઈએ વધુમાં જણાવ્યું હતું. કેમેરામેન પૂરણસિંહ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. શહેરમાં પોલીસ પર હુમલાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. તેમાં વધુ એક રાત્રિના 12 વાગ્યાની આસપાસ એક બનાવ ચોક બજાર વિસ્તારમાં બનવા પામ્યો છે. કાયદાનું કારને પોલીસે ઉભી રાખવી હતી. ઉલ્લંઘન કરનાર કાર ચાલક તથા ટ્રાફિકના ASI વચ્ચે બોલાચાલી બાદ મામલો શાંત થઈ ગયો હતો. જો કે ત્યારબાદ ટ્રાફિકના ASI જવાન સાથે ટોળામાં એકઠા થયેલા યુવાનોએ ટપલી દાવ કર્યો હતો, જેથી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરત ચોક બજાર વિસ્તારમાં મોડી રાત્રે ફરજ બજાવતા ASI ઈશ્વર વસંતભાઈ ચૌધરીએ 12 વાગ્યાની આસપાસ રોડ પર રેક ક્રોસ કરીને આવતા કાર GJ12DA4841 ચાલકને અટકાવ્યો હતો, જો કે જેથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ રોડ પર બેસી રહેલા યુવકો દોડી આવ્યા હતા અને ASI પર આક્ષેપો કરવાની સાથે ટપલી દાવ કરી ધક્કે ચડાવ્યા હતા. સાથે યુવકોએ માફી માંગવાનું કહ્યું. સમગ્ર પગલે ASI લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન સાદિક પઠાણ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. સિવિલ હોસ્પિટલના ગાયનેક વોર્ડમાં પ્રસ્તુતિ બાદ મોતને ભેટેલી મહિલાનો મૃતદેહને ડેથ સર્ટી વગર પરિવારને સોંપી દેવાતા મૃતદેહ રજડી પડ્યો હતો. સિવિલના ડોક્ટરે મૃતદેહને તાત્કાલિક લઈ જવા દબાણ કરી સરકારી ગાડીમાં પ્રસ્તુતાના મૃતદેહને રાતોરાત ઘરે મોકલી આપ્યો હોવાનું પરિવારે જણાવ્યું છે. UPવાસી પરિવારની પ્રસ્તુતા મહિલા ડેથ સર્ટી વગર અંતિમ વિધિ શક્ય ન બનતા આખો બનાવ પ્રકાશમાં આવ્યો છે. જો કે આ બનાવ બાદ સિવિલ ગાયનેક વિભાગના તબીબોએ
કામગીરી બહાર આવી કરી હોવાની ચર્ચા ઉઠતા પોલીસે પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરી પ્રસ્તુતાના મોતનું કારણ જણાવવાનો પ્રયાસ કર્યો છે. સુધા પાંડેએ જણાવ્યું હતું, સામાજિક કાર્યકર્તા પાંડેસરાની સુખીનગરમાં રહેતા યુપીવાસી પરિવારની રૂપા શિવકુમાર મોર્યા નામની મહિલાને સાંજે પ્રસ્તુતિની પીડા ઉપડતા તાત્કાલિક સારવાર માટે નજીકના હેલ્થ સેન્ટર પર લઈ જવામાં આવી હતી, જ્યાંથી તેણીને વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. લગભગ રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં પ્રસ્તુતા રૂપાબહેનને બીજી પ્રસ્તુતિમાં પુત્રને જન્મ આપ્યો હતો. ત્યારબાદ માતા જોકે પુત્ર તંદુરસ્ત હોવાનું તબીબોએ જણાવ્યું હતું. અચાનક રાત્રિના 11:30 વાગ્યાના અરસામાં ગાયનેક વોર્ડમાં દાખલ પ્રસ્તુતા રૂપાબહેનનું મોત થઈ ગયું હતું. કેમેરામેન ઉમંગ જોશી સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં ગત મોડી રાત્રે 11 વાગ્યાની આસપાસ બાઇક ચેકિંગ હાથ ધરવામાં આવ્યો હતો. આ દરમિયાન આઈપીએસ અધિકારી આરએફ સંગાડા ઘટના સ્થળે આવ્યા હતા અને શાંતિપૂર્ણ તરીકે બાઇકની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન સાદિક પઠાણ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. તમારી ગાડી કેમ જમા કરી? गाड़ी में खाली लाइसेंस नहीं था, बाकी सब था, पीयूसी सब थी. गाड़ी में सबकी जमा कर ले तो बोले तुम्हारी भी जमा कर लेते. इतने दिन से कोई दबाव नहीं था. कल रात को जो बना बना उसके बाद आज दबाव इन लोगों ने डाला है बराबर. जब इनको पूछते हैं तो कुछ जवाब नहीं दे रहे ले. कल रात को जो भेजा मारी हुई ना तो आज रात को मतलब में सब इन लोग ने रास्ते बाद से गाड़ियाँ पकड़ना चालू करी. इन लोग ने अभी तक कुछ नहीं था, कल रात से इन लोग ने दबाव डाल दिया है चौक बाजार में. अभी तक इतने बरस में कुछ नहीं हुआ, पर अभी 30-40 पुलिस वाले खड़े थे, सबकी गाड़ियाँ जमा करी इन लोग चौक बाजार में. तुमने डन बनने का बोला था उनको? नहीं, डन नहीं मांगा, डायरेक्ट मेमोज फाड़ दिया लोग. आज आटलू जबान केम छे? અત્યારે તહેવારના સમય હોય, વાહન ચેકિંગની કામગીરી ચાલી રહી. એક કાલે જે થયું અહીંયા, જે આપણા યુએસઓ હતા કે પીએસઆઈ હતા, કાલે એ લોકોએ કંઈ આતંકવાદી કીધું કંઈ? ના ના, બાઇકવાળાને એવી કોઈ બાબત નથી, એવી કોઈ બાબત નથી. એ અમારા એએસઆઈ વાહન ચેકિંગની કામગીરી કરતા હતા અને એ દરમિયાનમાં આ વાહન ચાલક નીકળેલો અને એમાં અમારા એએસઆઈની સાથે બબલ. તો અમને આવું સાંભળવામાં આવ્યું કે ભાઈ કાલે જે આતંકવાદી કીધું મને જે બબાલ થયો એના માટે ખાલી અહીંયા દબાણ કરી રહેલા છે. ના, એવી કોઈ એના વિશે શું કહો છો તમે? ના ના. સુરતના મોટા વરાછાના આનંદદારા ચોક વિસ્તારમાં મંગળવારે મોડી રાત્રિ દરમિયાન અજાણ્યા ઈસમોએ બાઇકમાં તોડફોડ કરતા વાતાવરણ તંગ બની ગયું હતું અને રોડ પર ટોળેટોળા ઉતરી આવ્યા હતા. લોકોને વિખેરવા પોલીસે લાઠી ચાર્જ કરતા માહોલ ગરમાયો હતો, જેને લઈ ઉશ્કેરાયેલા લોકોએ ટાયર સળગાવ્યા હતા. સુરતના મોટા વરાછા આનંદદારા ચોક નજીક કેટલાક અજાણ્યા ઈસમોએ બાઇક સવારને ફટકારી બાઇકમાં તોડફોડ કરી ધમાલ મચાવતા પોલીસ દોડતી થઈ હતી. મંગળવારની રાત્રી બનેલી આ ઘટના બાદ મધરાત્રે લોકોના ટોળે ટોળા રોડ પર ઉતરી પડતા વાતાવરણ તણાવગ્રસ્ત થઈ ગયું હતું. ભેગા થયેલા લોકોને વિખેરવા પોલીસે લાઠીચાર્જ કરતા માહોલ ગરમાયો હતો, જેને લઈ ઉશ્કેરાયેલા લોકોએ ગાડીઓમાં આગ ચાપી ઠેર ઠેર ટાયર સળગાવ્યા હતા. ટોળાને વિખેરવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ કરવાની નોબત પડી હતી અને ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો. ઘટનાની જાણ થતા 3-4 પોલીસ પીસીઆર વાન સ્થળ પર પહોંચી ગઈ હતી અને અમરોલી પીઆઈએ મોદી તથા કતારગામ ચોક પોલીસ સ્ટાફ મંગાવવામાં આવ્યો હતો. તો એસીપી કક્ષાના અધિકારીઓ પણ પરિસ્થિતિની ગંભીરતા સમજીને ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસનો મોટો કાફલો પહોંચી જતા પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. તોડફોડ કરનાર ઈસમો કોણ હતા અને શા માટે ગાડીઓમાં તોડફોડ કરી હતી તે દિશામાં પોલીસ તપાસ શરૂ કરી છે. ખાસ વાત એ છે કે થોડાક દિવસ પહેલા એક યુવકની હત્યા આ વિસ્તારમાં થઈ હતી, જેને પગલે માહોલ ગરમાયો હોય તેવું ચર્ચા જાહેર પકડાયું છે. કેમેરામેન પૂરણસિંહ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ સુરત. પેટ્રોલ ડીઝલના વધતા ભાવને લઈ કેટલાક દિવસથી ઝીકા ટીકા ચાલી રહી છે. મોદી સરકારે એક અગત્યનું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલ પર નાખેલ બેઝિક એક્સાઇઝ ડ્યુટીને પ્રતિ લીટર 2 રૂપિયા ઘટાડી દીધી છે. બેઝિક એક્સાઇઝ ડ્યુટીમાં આ ઘટાડો બ્રાન્ડેડ અને નોન બ્રાન્ડેડ બંને પ્રકારના પેટ્રોલ ડીઝલ પર લાગુ થશે. બેઝિક એક્સાઇઝ ડ્યુટીમાં કરાયેલા ઘટાડાથી સરકારની રેવન્યુમાં વાર્ષિક 26,000 કરોડ રૂપિયાનું નુકસાન થશે. આ વર્ષના વધેલા મહિનાઓમાં આ નુકસાન 13,000 કરોડ રૂપિયા થવાનો અંદાજ છે. મંત્રાલયનું કહેવું છે કે આ નિર્ણય સામાન્ય પ્રજાને રાહત પહોંચાડવાના ઉદ્દેશ્યથી લેવાયો છે. ઉલ્લેખનીય છે કે તેલના વધતા ભાવને લઈ વિપક્ષ પણ ઘણા સમયથી સરકાર પર પ્રહારો કરે છે. દિલ્હી અને મુંબઈમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ભડકે બળી રહ્યા છે.
દેશના અન્ય મેટ્રો અને મેગા સિટીના મુકાબલે દિલ્હીમાં ડીઝલ 62 રૂપિયે પહોંચ્યું હતું, જેણે 2002 નો રેકોર્ડ તોડ્યો હતો. આ ઉપરાંત પેટ્રોલનો ભાવ દિલ્હી અને મુંબઈમાં 80 પહોંચ્યો છે, જે પણ અધધ છે. આ ભાવ વધારો જોયા બાદ સરકારે ભાવ ઘટાડ્યા હોવાનો પણ અહેવાલ ફરતા થયા છે, જેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પેટ્રોલ અને ડીઝલ પર નાખેલ બેઝિક એક્સાઇઝનું ડ્યુટી પ્રતિ લિટર રૂપિયા 2 ઘટાડી દીધી છે, અને જેના કારણે પેટ્રોલ ડીઝલ હવે સસ્તું થશે અને લોકોને માહદ અંશે રાહત મળશે. કેમેરામેન ઉમંગ જોશી સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ, સુરત. જિલ્લા સેવા સદનમાં દર મહિનામાં ત્રીજા શનિવારે કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળતી હોય છે, ત્યારે આ વખતની બેઠકમાં સુરતના ધારાસભ્યોની પાકી હાજરી જોવા મળી હતી. જિલ્લા સેવા સદનમાં દર મહિનાના ત્રીજા શનિવારે કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળતી હોય છે, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓ લઈને હાજર રહેતા હોય છે. જિલ્લા સંકલન સમિતિના ધારાસભ્યોની 5 વર્ષની ટર્મમાં આશરે 60 જેટલી બેઠકો યોજાતી હોય છે. બેઠકમાં તેઓ તેમના વિસ્તારના પ્રશ્નો કલેક્ટરની સામે રજૂ કરી સંબંધિત વિભાગના અધિકારીઓને કલેક્ટર ત્યાં સૂચન આપી નિકાલ કરવા માટે જણાવતા હોય છે. વર્ષ 2012ની ચૂંટણી પછી લોક પ્રતિનિધિતાઓને સંકલનની બેઠકમાં હાજરી પુરાવવાની શરૂ કરી હતી, જેમાં શરૂઆતથી હવે ટર્મ પૂરી થવા સુધીમાં સૌથી વધુ હાજરી હર્ષ સંધવી, ઝંખનાબેન પટેલ, સંગીતા પાટીલ, મુકેશ પટેલે પુરાવી છે. મુખ્યમંત્રીશ્રીનો 61મો જન્મદિવસ છે 2 ઓગસ્ટે, એટલે સુરત ખાતેથી મુખ્યમંત્રીશ્રીના રાહતફાળામાં જૈન સમાજ 61 લાખ રૂપિયા આપવાનો છે. એની સાથે સાથે જિલ્લાનું તમામ વહીવટીતંત્ર અને ઇન્ડસ્ટ્રી એ લોકો પણ બીજા 61 લાખ રૂપિયાનો ચેક આપે, ચેમ્બર ઓફ કોમર્સ અને બધા, એવો પ્રયત્ન છે. ત્યારબાદ પ્રફુલ પાનસેરિયા, જનક કાછડિયાની હાજરી રહી છે, પરંતુ કિશોર કાનાણી, નરોત્તમ પટેલ, રણજીત ગિલેટવાલા, અજય ચોકસી અને નાનુ વાનાણી સમેતના ધારાસભ્યોએ માત્ર 3-4 સંકલનના ભાગો લીધા છે. નવસારી અને સુરતના સાંસદોની વાત કરીએ તો તેમની હાજરી પણ 50-60% જેટલી રહી છે. કેમેરામેન સાદિક પઠાણ સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ, સુરત. સૌથી જૂની અને ભવ્ય સંસ્કૃતિનો વારસો ભારત દેશ ધરાવે છે, ત્યારે આજની પેઢીમાં તેનું મહત્વ જળવાઈ રહે તેવા હેતુથી સુરતના સાયન્સ સેન્ટર ખાતે રંગોળી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, અને સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં રામાયણના વિવિધ દ્રશ્યો એક રંગબિરંગી કથા સ્વરૂપે સુરતીઓને જોવા મળશે. વર્ષ 2009થી દર વર્ષે પ્રતિભા સંપન્ન રંગોળીકારો પોતાના ગમતા વિષયો પર સુંદર કૃતિઓ રજૂ કરતા હોય છે, ત્યારે આ વર્ષે ભારત વર્ષના 2 મહાકાવ્યોમાંનું એક રામાયણ વિષય પર તમામ કલાકારોએ એક જૂથ થઈ કૃતિઓ પ્રદર્શિત કરી છે, જેને નિહાળવાનો લાભ સુરતીઓ તારીખ 28 સપ્ટેમ્બરથી 18 ઓક્ટોબર સુધી 11 દિવસ સુધી ઉઠાવી શકશે. રંગોળીકારોએ જણાવ્યું હતું કે આ કાર્યને મુખ્ય ઉદ્દેશ આપણી વૈદિક સંસ્કૃતિ મૂલ્યો અને કલાવારસો બાળકોથી માંડી વૃદ્ધો અને યુવાનો સુધી શ્રીમદ વાલ્મીકિ કૃત રામાયણ દ્વારા પહોંચાડવાનો છે. કેમેરામેન ઉમંગ જોશી સાથે સુરજ મિશ્રા, આઝાદ ન્યૂઝ, સુરત. અંતમાં સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કોંગ્રેસ દ્વારા ખાડીને લઈને વરાછામાં કરાયો સદભાવના હવન. એક સર્કલને 2 અલગ અલગ નામ અપાતા વિવાદ સર્જાયો. સુરતમાં યોજાશે સૈનિકો માટે રામકથા. દાનનો વહ્યો ધોધ. મોડી રાત્રે પોલીસ જવાનને ગાડી રોકવાતા લોકોએ જાહેરમાં કર્યો તકલીદાઉન. પુત્રને જન્મ આપી મહિલાનું મોત. ડેથ સર્ટિફિકેટ વગર રજડ્યો મૃતદેહ. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો આઝાદ ન્યૂઝ સુરત. નમસ્કાર.